જય સ્વામિનારાયણ। સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં। તો આજે આપણે બનાવવાના છે નાયલોન પૌવાનો ચેવડો। આજે આપણે નાયલોન પૌવાનો ચેવડો બનાવવાના છીએ। તો આ ચેવડો બનાવવામાં ખૂબ જ સહેલો છે અને 4 થી 5 ચમચી તેલમાં બની જાય છે। તો એના માટે આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈશું। તો અહીંયા મેં 250 ગ્રામ નાયલોન ચોખાના પૌવા લીધા છે, 1 વાટકો દાળિયાની દાળ લીધી છે, અડધો વાટકો કોપરાની પાતળી ચિપ્સ કરીને લીધી છે, સિંગદાણા, તલ અને કાજુના ટુકડા લીધા છે, કિસમિસ લીધી છે અને 3 લીલા મરચાંના ટુકડા અને લીમડીના પત્તા લીધા છે, થોડા ધાણા અને વરિયાળી 1 વાટકામાં લીધા છે। તો આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે આપણી પસંદ પ્રમાણે અને આપણા સ્વાદ પ્રમાણે વધુ ઓછા લઈ શકીએ છીએ। તો હવે એને એક હેવી બોટમવાળા પેનમાં અડધા પૌવાને આપણે એડ કરી દઈશું અને આ પૌવાને તેલ વગર એમનામ આપણે રોસ્ટ કરવાના છે। તો આ રીતે ગેસની ધીમી ફ્લેમ પર હળવા હાથે આપણે આ પૌવાને શેકી લેવાના છે। 5 થી 6 મિનિટ માટે આપણે આ પૌવાને શેકી લઈશું। તો હવે આપણે 5 થી 6 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા પૌવા પણ સરસ શેકાઈ ગયા છે। તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું। આપણે જોઈ શકીએ છીએ કે આપણા પૌવા સરસ શેકાઈ ગયા છે। તો એને હાથમાં લઈ અને આપણે આ રીતે પૌવાને તોડીએ તો આ તરત જ પૌવા તૂટી જાય છે, એટલે મીન્સ કે આપણા પૌવા ક્રિસ્પી શેકાઈ ગયા છે। તો હવે આપણે આ પૌવાને એક ચાળણીની મદદથી ચાળી લઈશું। તો જો શેકતી વખતે જો કોઈ પૌવા તૂટી ગયા હોય તો એના જે ટુકડા કે ભૂકો થયો હોય તો આને આ રીતે ચાળી લઈએ તો એ ભૂકો નીકળી જતો હોય છે। તો આપણે આ પૌવાને ચાળી લઈશું। હવે તેના વઘાર માટે આપણે એક પેનમાં તેલ એડ કરી દઈશું। અહીંયા આપણા પૌવા શેકેલા છે એટલે આ ચેવડામાં થોડુંક વધારે તેલ એડ કરીશું। તો અહીંયા મેં 4 થી 5 પાવડા જેટલું તેલ એડ કર્યું છે। હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે લીલા મરચાં અને લીમડીના પત્તા જે રાખ્યા હતા એને એડ કરી એનો વઘાર કરી લઈશું। લીમડી અને મરચાં બરાબર કડક થઈ જાય પછી તેમાં આપણે સિંગદાણા એડ કરીશું। આપણે આ લીમડી અને મરચાંને બરાબર તળાવા દેવાના છે। જો આપણા મરચાં થોડા પોચા રહેશે તો આપણો ચેવડો હવાઈ જવાની શક્યતા રહેતી હોય છે, એટલા માટે એને બરાબર કડક થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું। હવે આપણે આ સિંગદાણા એડ કર્યા છે તો સિંગદાણાને પણ બરાબર આપણે સાતળી લઈશું। સિંગદાણા સતળાઈ જાય એટલે એમાં આપણે કાજુ એડ કરીશું। આપણે સિંગદાણાને તળાતા વાર લાગે છે એટલે આપણે સિંગદાણા પહેલાં એડ કરી દઈશું અને હવે કાજુ એડ કરીશું। હવે એને 2 થી 3 સેકન્ડ માટે આપણે કાજુને ફ્રાય થવા દઈશું। થોડા ગોલ્ડન બ્રાઉન જેવા કલરના થાય એટલે પછી આપણે તેમાં ટોપરાની ચિપ્સ એડ કરી દઈશું। તો હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી અને થોડીવાર માટે સાતળી લઈશું। હવે આપણે તેમાં લીલી દ્રાક્ષ એડ કરી દઈશું અને હવે આ બધું 1 થી 2 સેકન્ડ માટે આપણે એને સાતળી લઈશું। હવે તેમાં આપણે વરિયાળી અને ધાણા જે તૈયાર કરીને રાખ્યા હતા એ એડ કરીશું। પછી તેમાં તલ એડ કરી દઈશું અને તલ બરાબર શેકાઈ જાય એટલે તેમાં આપણે 2 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું। બધું બરાબર મિક્સ કરી લઈશું અને હવે પછી એમાં આપણે ડાળિયા એડ કરી દઈશું। દરેક વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને તેમાં પૌવા એડ કરી દઈશું। દરેક મસાલાને પૌવા સાથે બરાબર મિક્સ કરી લઈશું। થોડીવાર આ રીતે હલાવીએ એટલે આપણા પૌવા સાથે બધો મસાલો બરાબર મિક્સ થઈ જશે। તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણો બધો મસાલો અને પૌવા બરાબર મિક્સ થઈ ગયા છે। હવે આપણે તેમાં 2 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 2 ચમચી જેટલી દળેલી સાકર એડ કરીશું। મીઠું અને સાકર આપણે અહીંયા આપણા ટેસ્ટ પ્રમાણે એડ કરી દઈશું અને હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું। તો આપણો આ તૈયાર છે નાયલોન પૌવાનો ચેવડો। આ ચેવડામાં આપણે બધી વસ્તુને ફ્રાય કરીને નાખી છે। તો આ ચેવડો 15 થી 20 દિવસ માટે આવો ને આવો જ રહેતો હોય છે। તો આપણે તેને એક
એરટાઇટ ડબ્બામાં ભરી અને 15થી 20 દિવસ માટે ખાઈ શકીએ છીએ. તો એવો સરસ મજાનો ઓછા તેલમાં બનાવેલો નાયલોન પૌવાનો ચેવડો તૈયાર છે. તો એકદમ સહેલી રીતથી અને બજાર જેવો ક્રિસ્પી અને સ્વાદિષ્ટ નાયલોન પૌવાનો ચેવડો ઘરે માત્ર 15 જ મિનિટમાં બની જાય છે. તો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને ઓછા તેલમાં બની જતો નાયલોન પૌવાનો ચેવડો તૈયાર છે. તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.